करो तो बनी सके
આ બધા શ્રાવિકાઓ કહે છે ત્યારે શું કહે છે કનક સુરી દાદાને તો કઈ જવાબ ન આપવો પડે પરંતુ ત્યારે આ કરા પ્રભુ વિજય મહારાજ બાજુમાં જ ઉભા હતા અને કહી રહ્યા છે કે શું તમારા બકરીના દૂધ પીવા અમે નોકાશે કહીએ એના કરતા તમે બપોરના દસ દસ રોટલી ખાઈને એકાશું ન કરીએ એટલે ક્યારે પણ એમને એવું નથી થતું કે હું થાકી ગયો તમે કેટલો વ્યહારો તમે કેટલું હોય પણ એક કલાક સુધી બે કલાક સુધી બેવું હોય તો કાંઈ પણ ચિંતા નહીં અને ચારિત્રમાં ચારિત્રમાં પણ જ્યાં સુધી બીમાર નથી થયા ત્યાં સુધી દરેક ક્રિયા ઉભા ઉભા એક એક ક્રિયા એમને ઇરિયા બી કેટલી વાર કરવાના હોય તોય પણ બધા એક બધી ક્રિયા ઉભા ઉભા જ કરવાની ક્યારે પણ બેસવાનું નહીં અને જ્યાં સુધી બીમાર નથી પડ્યા ત્યાં સુધી ટેકો પણ નથી લીધો અને પાઠનો પણ ઉપયોગ વધારે પડતો નથી કર્યો આચાર્ય છે આ તોય પણ પાઠ નથી લીધી જ્યારે આ આચાર્ય ભગવાનનું જ્યારે કાળધર્મ છો ત્યાં પછી પાઠની વધારે ઉપયોગ કર્યો છે અને ત્યાં સુધી પાઠનો પણ ઉપયોગ નથી કર્યો શક્તિનાથ ભગવાન શ્રી જય પરમ પૂજ્ય આચાર્ય ભગવાન કલાપૂર્ણ સુરેશ્વરજી મહારાજ સાહેબના ચરણમાં કોટિ કોટિ વંદન પરમ પૂજ્ય આચાર્ય ભગવાન કલાપ્રભ્ય સુરેશ્વરજી મહારાજ સાહેબના ચરણમાં કોટિ કોટિ વંદન સંગહિત ચિંતક પરમ પૂજ્ય આચાર્ય ભગવાન કલ્પગુરુ મહારાજ સાહેબ આદિ સાધુ સાધ્વીજી ભગવંતોના ચરણમાં કોટિ કોટિ વંદન આજે એવો દિવસ આવ્યો છે કે જેમ આપણને ખબર જ ન હોય કે આ દિવસોમાં આપણે સાહેબજીના ગુણાનુવાદ કરવાનો વારો આવશે આપણને જે હાજરા હાજર હતા એ રીતે અચાનક જ આખું સમય પરિવર્તન થઈ ગયું અને ન થવાનું હતું એવું થઈને આપણે આજે બધા શોકની લાગણી અનુભવી રહ્યા છીએ એમનું જીવનચિત્ર આજે આપણે એમનું ગુણાનુવાદ કરી રહ્યા છીએ સાહેબજી એમની નાની વહીમાં એમને 10 કે 11 વર્ષની વહીમાં દીક્ષાનું એમનું મુહૂર્ત સાહેબજી આપણા કલાકુંડ સુરેશ્વરજી મહારાજ સાહેબ હતા ત્યારે એમના માતાજી અને બે ભાઈઓ અને સાથે બીજી 3-4 બીજી દીક્ષાઓ પણ એની સાથે જે દીક્ષા થઈ કે 6-7 દીક્ષાઓ એક સાથે એક જ દીક્ષાઓ થઈ એમના બે ભાવો બે ભાઈઓ નાની વયમાં 11 વર્ષની વયમાં દીક્ષા લઈને બધા એમના માતા પિતા એ પોતે અને બીજા સાથે 3-4 જે દીક્ષાઓ થઈ ગયો એ બધા એક સાથે સંસાર છોડી અને ધર્મના માર્ગે લાગી ગયા ખૂબ નાની વયમાં દીક્ષાનું આગળ આગળ કરતા સાહેબજીએ એમને પ્રવચન મને લાગે છે 21 મેં સાંભળી છે ત્યાં સુધી 21 વર્ષની ઉંમરે એમને પ્રવચન આપવાનું ચાલુ કર્યું એટલે આટલી નાની વયની ઉંમરમાં સાહેબજીની સાથે સાથે રહી એટલા જ્ઞાની અને ધર્મ પ્રત્યેનો એટલો આકર્ષણ એટલો કે એટલો બધો આકર્ષક થઈને 21 વર્ષની વયમાં તો પ્રવચન આપવાનું એમને ચાલુ કર્યું અને 21 વર્ષથી લઈને આજ દિવસ સુધી કન્ટિન્યુઅસ પ્રવચન આપતા જ રહ્યા છે એ આપણને બતાવી આપે છે કે એમને ધર્મ પ્રત્યે એની કેટલી લાગણી છે અને ધર્મનું કેટલું બધું જ્ઞાન એમની પાસે અજોડ ભરેલું હતું કોઈને કંઈક ધર્મની લાગણી જો મનમાં આપણા જ હૃદયમાં બેસાડીએ તો આ પરિવાર જ છે માતા પિતા અને આ બે ભાઈઓ એનાથી એમને આપણા આખા વાગર સમાજને ધર્મમાં કંઈક અબૂત જેવા હતા એમને જાણ કરી આપી અને કંઈક આપણે ધર્મની પ્રત્યે આગળ વધતા વધતા આજે આ સ્થિતિ ઉપર આપણે પહોંચ્યા છીએ ખરેખર સાથે વાગડ સમાજને 7-24 સમાજને પણ ઘણું બધું એટલું આપ્યું છે કે આપણે એના ઉપકારો કોઈ દિવસ ભૂલી શકીએ એમ નથી ગમે ત્યારે એમને મળવા જઈએ ચોમાસામાં બી આપણી પાસે બી 2-3 ચોમાસા તો મને લાગે છે કરી જ ગયા છે અને જ્યારે જ્યારે ચોમાસું કરવા આવે હે વાણી એના વ્યાખ્યાન વાણી જે હોય એ બી આપણને સાંભળતો હોય ત્યારે આપણને લાગે કે ના કંઈક સાંભળવા જેવું આપણને ખાસ મળ્યું એવો એમનો વાણીનો પ્રભાવ હતો અને જ્યાં પણ જાય ત્યારે લોકો એમને મળવા જાય કરે તો બી હસમુખ રીતે શાંતિથી બેસાડે કોઈ એવો એ નહીં કે ભાઈ હમણાં મને એ છે ને કોઈને આમ કહી દે કે ના સાહેબજીને મળવા નહીં દઈએ કે એ નહીં હમણાં ફક્ત એમનું જ્યારે થોડીક ઓક્સિજનનું જે લેવલ જે 2-3 છેલ્લા વર્ષમાં જે ઓછું થયું ત્યાંથી થોડું ઘણું જે બંધનમાં હતા કે બધાને મળવા ન દેતા પહેલાં પહેલાં તો આપણે જ્યારે જઈએ ત્યારે એના એમના દ્વાર પર દર્શન માટે હંમેશા ખુલ્લા જ રહેતા હતા એટલે આવા સ્વભાવનું એમનો એ ગુણ હતો આપણો ધરતીકંપ પણ જે 2000 સાલમાં થયો એમના પછી આપણે બધા તો નિરાશ થઈ ગયેલા છે કે હવે તો એ કચ્છમાં કંઈ રહ્યું જ નથી પણ સાહેબજીનો ઘણો આપણા ઉપર ઉપકાર છે કે પાછળથી અહીંયા નાના નાના ગામડાઓમાં ઘણે ઠેકાણે ચાતુર્માસ કર્યું શેષકાળમાં બી ત્યાં ગયા અને બધા આપણને પાછા
બળ આપીને એ કર્યું કે ના કઈ આમાંથી કઈ મૂંઝાવાનું નથી, અને ઘણે તેના પછીના ઘણે બધા જે દેરાસરો ઉપાશ્રય જે ધ્વંસ થઈ ગયેલા હશે એને બી પાછા ઘણા બધા તેના પછીથી પ્રતિષ્ઠાઓ કરાવી અને આજે ઉપાશ્રય જિનાલયો અને ધાર્મિક સ્થાનોના બીજા બીજા બધા સંકુલોનો ઉપર એ કરે પ્રેરણા આપી અને બધા ફરી કચ્છને ઊભું કરી અને જાગતું કરી દીધું. એમનો ખરેખર જોવા જઈએ તો આ ગુરુ ભગવંતનો જ છે. એમણે પોતાની રીતે કોઈ હિંમત હારી નહીં અને આપણને બી હિંમત આપતા રહ્યા અને હિંમત આપી આપીને આપણને આજ દિવસ સુધી આ સ્થાન સુધી લઈ આવ્યા છે. એટલે એમનો ખૂબ ખૂબ ઉપકાર છે. આપણે હમણાં જ્યારે હું તો હમણાં લગભગ 10 દિવસ પહેલાં બી આવેલો ત્યારે બી એમની સાથે મળી આવ્યો. ત્યારે હું આચાર્ય ભગવાન કલાપ્રભ સુરેશ્વરજી અને કલ્પતરુ મારે છે ત્રણેય એક રૂમમાં બેઠા હતા, લગભગ 1.5 કલાક બેઠા હતા વાતો કરતા. ત્યારે બી એમના મુખ ઉપર એટલી મધુરતા હતા અને સ્મિત દેખાતું હતું કે આપણને લાગે કે ભલે એમના પાસે ઓક્સિજન હું છે પણ હજુ મનોબળ એનું બહુ પાકું હતું કે કંઈ થશે નહીં અને બધું બરાબર થઈ જશે એમનું એટલું બધું. એટલે ત્યારે બી ઘણી બધી વાતો હતી એમના હૃદયમાં. હમણાં બી જે એમની પ્રેરણાથી આપણો નમસ્કાર તીર્થ થયો છે એમની બી એમના મનમાં ઘણી બધી એ હતી કે આપણે સારું થયું કે કોરોના થયા એના પહેલાં આપણી પ્રતિષ્ઠા થઈ ગઈ ને આપણે એમાંથી બહાર પડી ગયા. નકા જો કોરોના થઈ ગયો અને જો પ્રતિષ્ઠા બાકી થઈ ગઈ હોત તો પછી આનું શું થાત કે શું નહીં થાય. કારણ કે બે જ જગાની પ્રતિષ્ઠાઓ ચાલી રહી હતી, એક દેવલાલીની એ પ્રતિષ્ઠા કરવાની હતી ને એક નમસ્કાર તીર્થની પ્રતિષ્ઠા કરવાની. એમાંથી ક્યાં જવું કે પહેલાં અહીંયા કરવું એ બધું વિધ્વત ચાલતું હતું. એમાંથી આપણે નમસ્કાર તીર્થનું જે પોતે જ કહેતા હતા એટલે એની બી મનમાં ખૂબ ઊંડી લાગણી હતી અને આનંદ બી એટલો હતો કે આપણે આ નમસ્કાર તીર્થ એમની પ્રેરણાથી જ થયેલો. અને નમસ્કાર તીર્થ જે પ્રતિષ્ઠા થઈ ગઈ ચિમંદર સ્વામી દાદાને બી બિરાજમાન કર્યા એનો બી આનંદ અપાર હતો એમની સાથે. જ્યારે જઈએ જ્યારે મળવા જાઉં ત્યારે કે આપણે એમાંથી બચી ગયા, આપણે એમાંથી બચી ગયા, એટલો ખૂબ આનંદથી કહેતા. અલૌકિક પ્રતિષ્ઠા થી એવી તો ઘણી બધી પ્રતિષ્ઠાઓ એમને કરી છે. એવી પ્રતિષ્ઠાઓનો બી લિસ્ટ કરવા જઈએ તો ઘણો મોટો લિસ્ટ છે. પણ હવે એ તો બધું સાહેબજીની આજે પોતે હાજર નથી. આપણને તો એવા દિવસો આવ્યા છે કે ખાલી આપણે એમની જે કરેલી બધી કામો છે એ જ આપણે યાદ કરવાના દિવસો આવી ગયા છે. બાકી તો પોતે હાજર હોત તો આપણને સાથે એમ લાગે કે આપણું છેડછત્ર હજુ કોઈ વડીલ આપણા ઉપર બેઠા છે એવી રીતે જ આપણને લાગણી થાય. પણ હવે હવે ગયા છીએ કે કાળની સામે આપણું કંઈ ચાલી શકે એમ નથી. ગચ્છાધિપતિની બી જે એમની પદવી છે એ લગભગ 18-19 વર્ષથી લગભગ ગચ્છાધિપતિ તરીકે રહ્યા છે અને સંપૂર્ણ રીતે વ્યવસ્થિત રીતે એમને પાર પડ્યું છે. આટલો મોટો સાધુ સાધ્વી સાધ્વીજીઓનો પરિવાર એ લગભગ 700-750 સાધુ સાધ્વીજીઓનો પરિવાર, આટલો મોટો પરિવારને સાચવવું, કોઈને દુઃખ ન પડે, કોઈને કંઈક તકલીફ હોય તો એનું નિવારણ કરવું, એવા બે ભાઈઓ કલ્પતરુ મહારાજ સાહેબ અને કલાપ્રભ મહારાજ સાહેબ બે જણા હળી મળી અને એનો માર્ગ કાઢી અને બહુ સુંદર રીતે આપણના આ પરિવાર જે સાધુ સાધ્વી છે એને આટલા ઉપર અને આટલો મોટો પરિવાર કર્યો છે એમાં ખૂબ સાહેબજીનો ઘણો મોટો યશનો ફાળો રહે છે. આપણે બધા આજે તો બીજું કંઈ કરી શકીએ એમ નથી. એનો ગુણાનુવત કરી અને આપણે આપણું કર્તવ્ય નિભાવી અને એમની જે કામો કર્યા છે એના પ્રત્યે આપણે આપણો ભાવ વ્યક્ત કર્યા છીએ. પણ અને આપણે ગયા છે એ બી મૂળ તો કારણ એમનું શું છે, ઓક્સિજનનું હતું. પછી તો ઓક્સિજન ત્યારે એને અહીંથી હોસ્પિટલમાં લઈ ગયા ત્યાં સુધી એમને કોરોના છે એની ખ્યાલ જ નહીં, કોઈને ખબર નહીં. ફક્ત ઓક્સિજન ઓછું થયું છે એના માટે હોસ્પિટલમાં જશે એ પ્રમાણે હતું. પણ ત્યાં જ ગયા પછી ખબર પડ્યું કે આ તો કોરોના છે અને કોરોના ગયું એટલે પછી એમને અલગ જ એમાં લઈ જવામાં આવ્યું અને 24 કલાકની અંદર તો ન જાણે નાર કે શું થવાનું છે બધું આપણે ધારેલું નહીં એવું બધું બની ગયું. અને સાહેબજી આપણા વચ્ચેથી આજે 2 દિવસ પહેલાં વિદાય પામે છે. એમનો આત્મા જ્યાં પણ હોય ત્યાં બહુ સુખ સમૃદ્ધિ અને શાંતિ અનુભવે અને જે પરલોકનો જે એમનો જે માર્ગ જીવન છે એ વધારે વધારે મોક્ષ તરફ આગળ વધતા રહેવી એવી આજે આત્મા પ્રાર્થના કરી લઈએ. બીજા આપણા બી જે ગુણાનુવાદ જેમને જેમણે કરવાનું છે દામજીભાઈ થઈ ગયા છો. બે ગુણ શ્રી સ્વજીના ચરણોમાં કોટી કોટી વંદન. લગભગ 750-800 સાધુ સાધ્વીજી ભગવંતોના ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત આચાર્ય કલાપ્રભ સુરેશ્વરજીના ચરણોમાં કોટી કોટી વંદન. ઉપસ્થિત બિરાજમાન સાધુજી ભગવંતો, શ્રાવક અને શ્રાવિકાઓ, ખરેખર આપણે જે કહીએ છીએ કે ન જાણ્યું જાનકી નાથે કાલે સવારે શું થવાનું છે, હજી 19 તારીખે લાભ પાંચમના દિવસે આચાર્ય ભગવાન દીક્ષાનું મુહૂર્ત ખૂબ જ ઉત્સાહ રીતે ખૂબ જ ખુશીની અંદર અને એમના મોઢા ઉપર તેજ છલકાઈ રહ્યું હતું. આ લાલજીભાઈ કારિયાને દેવલાલીની ચાતુર્માસ માટે વિનંતી કરવા આવ્યા હતા
એમણે કીધું કે અમે ત્યાં હાજર જ હતા 3:30-4 વાગે અને મોઢા ઉપર ખૂબ જ તેજ, સુરત જેવો તેજ હતો અને એવી કલ્પના પણ ના આવે એવું કંઈ વિચાર્યું બી ન હોય. અને એવી રીતે એમણે દીક્ષાનું મુહૂર્ત કાઢી આપ્યું. અમારા દેવલાલીના ચાતુર્માસ માટે એમણે ખૂબ જ મીઠો જવાબ આપ્યો અને એમણે અહીંયાથી પ્રયાણ કર્યું મુંબઈ આવવા માટે. અને લગભગ એમના 1-1.5 કલાક પછી એમની તબિયત બગડી અને હોસ્પિટલમાં દાખલ કર્યા. બીજા દિવસે સવારે તો ભારતભરની અંદર એમના આપણા જૈન શાસનની અંદર બધે વોટ્સઅપ ઉપર સમાચારો ફરી વળ્યા કે આચાર્ય ભગવાન કલાપ્રભ સુરેશ્વરજીની તબિયત ખૂબ જ નાદુરસ્ત છે, સિરિયસ છે. અને બધે જ્યાં જુઓ ત્યાં જાપ કરવા લાગ્યા, નવકાર મંત્રનું સ્મરણ થવા લાગ્યું. હજી એ જ ચાલે છે સવારથી અને સાંજે 3:30-4 વાગે એ સમાચાર આવી ગયા કે આચાર્ય ભગવાન કાર ધર્મ પામ્યા છે. એટલે આ જે ઘટનાક્રમ હતી એ ખૂબ જ જલ્દીથી બની ગઈ. હજી માણસોને કડ વળે કે સિરિયસ છે અને એમાંથી કડ વળે કે સાજા થયા, નવકાર મંત્રનું જાપ ને બધે ચાલુ થઈ ગયા અને તેમાં આ સમાચાર આવી ગયા. અને ખરેખર એક આપણા જીવનની અંદર ઘણી વખત એવી ઘટના બનતી હોય છે કે એ ઘટના આપણા હૃદયની અંદર ખાલીપો લાવે છે, એમનું સંસ્મરણ આપણને ખૂબ જ આઘાત પહોંચાડે છે. અને કલાપ્રભ સુરેશ્વરજીનો આ કાળધર્મ આ એક એવી ઘટના હતી. આજે જ્યારે 21 તારીખે એમનો અગ્નિ સંસ્કાર માટેના જ્યારે ચઢાવવા બોલાવી રહ્યા હતા ત્યારે ખરેખર બધાના મનની અંદર અને ઉપસ્થિત સાધુ સાધુજી જે ઉપસ્થિત હતા એ દરેકના આંખોમાં આંસુ હતા. અને ચઢાવવા બી ખૂબ સરસ ગયા, એમના પ્રત્યે દરેકની ખૂબ જ લાગણી હતી. એમનો ખૂબ જ સરળ સ્વભાવ હતો, એટલો સરળ સ્વભાવ હતો કે આપણે એમની આગળ બેસી તો આપણને એમ લાગે કે આપણા મિત્ર છે. આપણે કહીને મિત્રને એમની સાથે જે વાતો કરી એ વાતો આપણે કલાપ્રભ સુરેશ્વરજી સાથે કરી શકતા હતા. આજે 700-800 સાધુ સાધુજીના ગચ્છાધિપતિ હતા, પરંતુ એમને કોઈ અહંકાર નહોતો, કોઈ જાતનો એમને એ ન હતું. એ નાના બાળકો સાથે બાળકો જેવા થઈ જતા, મોટા સાથે મોટા થઈ જતા અને મિત્ર જેવો વ્યવહાર કરતા અને એટલે જ આજે એ એટલા લાડલા થઈ ગયા હતા. ખરેખર એમણે આપણે ફળોદી ગામના રત્ન અને કચ્છ વાગડના મહારત્ન અને આચાર્ય કલાપૂર્ણ સુરેશ્વરજીની પાઠ પરંપરા જે એમણે સંભાળી છે અને જે 700-800 સાધુ સાધુજીને જે એકી સાથે એમણે રાખ્યા છે ખરેખર વંદનીય છે. અને ખૂબ જ સરસ રીતે ખાલી પાઠ પરંપરા સાચી નથી પરંતુ એને ખૂબ જ સારી રીતે દીપાવી છે. અને ખરેખર આ ગઈ પરમ દિવસે આચાર્ય ભગવંત રત્ન સુંદરશ્રીજી જેમને પદ્મભૂષણ મળ્યું છે એમણે પણ પોતાને એમણે કરેલું અને એમનો ઉલ્લેખ કરેલો, એમનું ગુણાનુવાદ કરેલું. અને એમણે કહ્યું કે જ્યારે હમણાં સંકેશ્વરની અંદર જ્યારે દેરાસરનું એ હતું ને પ્રતિષ્ઠા, ત્યારે આચાર્ય ભગવાન રત્ન સુંદરજીએ દાખલો આપ્યો કે એમણે મુનિ ભગવંતને પૂછ્યું કે તમારા આ નાકની અંદર જે છે તો એની અંદર તકલીફ થતી હશે વ્યાખ્યાન આપવામાં કે આમાં, ત્યારે જવાબ આપ્યો સાહેબે કે આ એક જે છે એને લીધે મને ઘણા પ્રસંગોમાં જવા માટેનું ટાળવાનું મને મોકો મળ્યો છે અને હું મારા એકાંત એટલે અંતરાત્મા સાથે મને મેળવવાનો એક સુંદર મોકો મળ્યો છે એટલે એની મને કાંઈ નથી, હું ઉલટાનો ખૂબ સારી રીતે મારી ક્રિયા કરી શકું છું અને એકાંત રહી શકું છું. ખરેખર એમણે હમણાંના જો આપણે લેખાજોખા કાઢી ભૂકંપ પછીના પાઠ પરંપરા તો એમણે સંભાળી છે, પરંતુ ભૂકંપ પછીના જ્યારે ગચ્છાધિપતિના 18 કે 20 વર્ષના ગાળાની અંદર એમના નેતૃત્વની અંદર એમના હાથે જેટલી પ્રતિષ્ઠા અને જેટલા શાસન પ્રભાવનાના કાર્યો થયા છે એટલા કાર્યો મને નથી લાગતું કે 1-2 શતાબ્દીની અંદર કોઈ બહુ ઓછા જુજ મહાત્માઓના હસ્તે થયા છે, એટલા બધા કાર્યો થયા છે. ઘણા મંદિરોના જીર્ણોદ્ધાર, નવા મંદિરો, ઉપાશ્રયો શેષકાળની અંદર જેમ ચંદુભાઈએ કીધું એમ બધે જઈ અને બધાને એક ઉત્સાહ આપ્યો છે, ઉમંગ આપ્યો છે. ખરેખર આપણા ખૂબ જ ઉપકારી છે, આપણા ઉપર એમનો ખૂબ જ ઋણ છે એવા કલાપ્રભ સુરેશ્વરજી મહારાજ સાહેબ
अपना मनपरानी अंदर पण एमने चोमासा करी गया खूब सुंदर चोमासा अमे पाछी विनंती ज्यारे अमे जता करी त्यारे के तमारे विनंती करवानी जरूर नथी तमारे शांति निकेतन नी अंदर तो मारू स्वास्थ्य बहु सारू रहे छे मने खूब मन ने शांति मळे छे एटले हुं ज्यारे मन थईश त्यारे आवी जशुं त्यारे अमे भी कीधुं के तमारू ज्यारे मन थाय त्यारे तमारे शांति निकेतन मां अहीं आवी जवानुं એટલે એટલો અમારા મનપ્રાણ શાંતિ નિકેતન પ્રત્યે પ્રેમ હતો અને ખરેખર શાસન પ્રભાવનાના આ બધા કાર્યો કર્યા છે આજે એમના ભાઈ કલ્પતરુ મહારાજ સાહેબ અને આપના બધા ઉપર એક જવાબદારી આવી પડી છે તે જવાબદારીમાંથી આપણે ખૂબ પાર નીકળી એવી પ્રભુ આપણને શક્તિ આપે ખરેખર આવા સરળ સ્વભાવી અને એક ખૂબ જ આઘાત લાગ્યો છે આઘાત જીરવવાની सर्वे ने शक्ति आपे अने खरेखर आ महात्मा जे एमना हवे मोक्ष मार्गे जल्दी थी ए बने एवी ज आपने सब प्रार्थना करी अने कल्पतरु सुमी महाराज साहेब ने गच्छाधिपति नु पद आपवा माटे तमारा श्रावको द्वारा संकेशन नु कामे विराजमान कीर्ति चंद्र सुमी महाराज एमना नाना भाई महाराज छे એમની પાસે તમારે આ વિનંતી પહોંચાડવી પડે અને એમના દ્વારા તમે એમનું ગચ્છાધિપતિ પદ સમસ્ત સમાજ મળી અને તમે આપી શકો એવું કરવાનું હા એ થોડા દિવસ જરા થોડો જાય ને એના પછી નું હા હમણાં તો કલ્પતરુ મારે છે કે હમણાં એની કોઈ તમે ચર્ચા કરતા કરતા નહીં એટલે આપણે એવું નથી કે અમને હવે ગચ્છાધિપતિ એટલે સોળે સોળ આચાર્યની સંમતિ એક ગચ્છાધિપતિ કલાપ્રભ શ્રીશ્વરજી મહારાજ સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન. આજે ખરેખર ત્રણ દિવસ આપણા માટે શોકના દિવસો છે. પૂજ્ય આચાર્ય ભગવાનના કલાપ્રભ શ્રીશ્વરજીના ગુણોમાં જ્યારે મેં મારા અનુભવ પ્રમાણે અહીંયા અમે આંબિલની ઓળી કરાવી ત્યારે એમની પાસે વિનંતી લઈને ગયા હતા અને સરળતાથી એકદમ મંજૂરી આપેલી અને જ્યારે પત્રિકા છપાવવા બાબતમાં હું એમને પૂછવા ગયો ત્યારે એમને કીધું કે સાદા પેપર ઉપર એકદમ સાદગીમાં માનવાવાળા સાદા પેપર ઉપર છપાવજો, ક્યાંય પણ ફોટો ના આવવો જોઈએ અને ખોટા ખર્ચા નહીં કરતા. ખોટા ખર્ચા ગામમાં જ્યારે પ્રવેશનું કે કાંઈ પણ કામ હોય એમનો પ્રવેશ હોય ત્યારે હંમેશા કહેતા કે ગામમાં તમારા ઢોલીઓ એમને બોલાવજો, બેન્ડ પાર્ટી પણ નહીં બોલાવો. એટલી એમની સાદગી હતી અને એમની પાસે આપણે જ્યારે બેસતા ત્યારે એમનો વ્યવહાર એટલો હોય કે જાણે મિત્રતા ભર્યો હોય. આપણે ગચ્છાધિપતિ પાસે બેઠા છીએ એવું પણ આપણને ન લાગે કે આટલા મોટા ગચ્છાધિપતિ પાસે આપણે બેઠા છીએ. એમનું વ્યવહાર વાણી વર્તન તમને એટલું બધું લાગે કે તમારી સાથે એકદમ ભળી ગયા હોય. અહીંયા સાંજના અહીંયા ચાતુર્માસ દરમિયાન સાંજના ખાલે જાય ઓચિંતાનું મન થાય, બાપા પાસે આવે કેમ છો બાપા, બાપાની તબિયત પૂછવા. એકદમ આટલા મોટા આચાર્ય પગલાં કરાવવા માટે આપણે કેટલી વિનંતી કરવી પડે. ત્યારે ખાલે જતા રિટર્નમાં આવે અને સીધા ઘરે આવી જાય બાપાની ખબર પૂછવા, બાપા તબિયત કેમ છે શું છે. એટલા સરળ સ્વભાવી આચાર્ય આપણે આજે આ કોરોનાના મહાકાળમાં ખરેખર આપણે ગુમાવ્યા છે આપણે. અને આ કોરોના આપણે જે હળવાશથી લીધું હતું, આપણે હું મારો સ્વભાવ છે હું કીધા વગર રહી નથી શકતો કે આ હળવાશથી લેવા જેવું નથી. આપણું આ નાક કાપી ગયું છે કોરોના, આપણું નાક કાપી ગયું છે. અને જેટલો અને હજી પણ હું તો કહું છું કે કોઈને પણ માસ્ક પહેર્યા વગર જ્યારે સમૂહ પ્રોગ્રામો હોય ત્યારે એન્ટ્રી ના આપો. માસ્ક કમ્પલસરી, સોશિયલ ડિસ્ટન્સ એ રાખો જ. આ કોરોના આટલા સાધુ સંતોને આપણે આજે સોળ સોળ સાધુ સંતોને ગાંધી જયંતિ ગામમાં આવી ગયું છે. આ બોમ્બ વિસ્ફોટ ફાટ્યો છે એ ગયો નથી. આપણે જેટલું હળવાશથી લઈએ છીએ એટલું હળવાશથી ગયો. આપણે આપણું આ ખરેખર આપણે મોટા મહાત્માને આપણે આ કોરોનામાં ગુમાવ્યા છે એટલે હું ખરેખર વિનંતી કરું છું. અને પરમ આ જે આ ગચ્છાધિપતિનું આત્મા જ્યાં હોય ત્યાંથી જલ્દીથી મોક્ષગામી બને અને એવી પ્રાર્થના કરી. સુરેશભાઈ અમારી તો હવે વિદાયગીરીનો સમય આવ્યો છે બિહારનો, તો એમાં પણ અમને રાય આપજો કે અમે બિહાર ક્ષેમ કુશલ કરી શકીએ ને. મહાપુરુષોનું જીવન આજે
લોક કલ્યાણકારી અને પરોપકારવાળું હોય છે. પૂજ્ય ગુરુ ભગવાન સાથે મને લગભગ 55 વર્ષથી પરિચય છે અને એમની સાથે એટલી બધી આત્મીયતા હતી કે ઘણીવાર અમે બંને મિત્રો તરીકે બાજુમાં બેસતા હતા. હું ત્યાં એમનું ચાતુર્માસ ત્યાં જાઉં તો મને કેવડાવે કે રામજી તું થોડી વાર મારી પાસે આવજે, આપણે થોડીક વાતો કરશું. હવે જૂની સ્મૃતિઓ મારી સાથે ઉખેર, જેવી રીતે સાધુજી ભણી વચ્ચે વાત કરી કે નાનપણની બધી વાતો, તો એ પૂજ્ય ગુરુદેવ હમણાં થોડા વખતથી થાકેલા હતા, એમનો શારીરિક શ્રમ બહુ પડતો હતો, બોલતા હતા ત્યારે થાકી જતા હતા. તો મેં સાહેબને ખાલી એટલું કહ્યું એક દિવસ કે સાહેબ આપ 15 મિનિટ વ્યાખ્યાન આપો, બાકીનું બીજાને સોંપી દો, આપણે આરામ મળશે. તો મને એ શું કે રામજી એવું નથી કે મને ડૉક્ટરે બોલવાનું કહ્યું છે, મને એનાથી કસરત મળે છે. મેં તો સાહેબ આપ કહો છો પણ મને વિશ્વાસ નથી આવતો. અને સાહેબ એક એક કલાક 1.5 કલાક સુધી ખેંચતા હતા વ્યાખ્યાન અને પછી થાકી જતા હતા અને તકલીફ મારા જવાને થતી કે સાહેબ આ થાકી જાય છે કેમ ચાલે. આ મહાપુરુષની વાતો કરીએ ને તો આપણે સમય ઓછો પડે છે. એક બીજો પ્રસંગ કહેવા જેવો છે કે એકવાર અમે બંને બેઠા હતા, મને કે રામજી આપણી બે વચ્ચે ફરક છે કે તું સાહેબ શું ફરક છે, હું તો મૂંઝાઈ ગયો. તો કહે જો તને સમજાવું, તો હું લખી શકે બોલી ન શકે, મને કે હું બોલી શકું લખી ન શકું. મેં કીધું સાચી વાત છે, અમે બંને હસી પડ્યા પછી. તો પછી મેં સાહેબ હજી એક બીજો મોટો તફાવત છે તમારી મારી વચ્ચે, તો કે એ વળી શું છે બોલ. તો કે સાહેબ આપ સંયમ જીવનના શિખર પર બિરાજેલા છો, હું તો હજી તળેટીમાં પડ્યો છું કે વળી સાહેબ હસી પડ્યા. આવા એકદમ નિખાલસ અને સરળતાવાળા સાહેબ હતા. અને એમની ગુણોની વાતો કરીએ સભામાં, ગઈકાલે રત્નસુર મહારાજ સાહેબે એમના જીવને ઘણી ઘણી સારી વાતો કરી છે. તો આ મહાપુરુષની વાતો કરવા માટે આપણી પાસે સાહેબ પણ છે, વધુ વધુ સાધુજી મહારાજે પણ ઘણી સરસ વાતો કરી છે, ચંદુભાઈએ તો ઘણી એકદમ આત્મ અનુભવ જેવી વાતો કરી છે. તો આ મહાપુરુષ કદાચ દેહરૂપે આપણાથી ચાલ્યા ગયા છે પણ સ્મૃતિ રીતે તો આપણા હૃદયમાં અમર છે. બીજા કોઈ ગુરુજી અમારો અંતરનાથ ખૂબ જ સુંદર લાભ લીધો છે અહીં સાવલા પરિવારે, ખૂબ ખૂબ અનુમોદના. વસમી વિદાય જે સહી ન સહાય, દેખી દેખાય પણ માની ન મનાય, વસમી વિદાય જે સહી ન સહાય. કરુણા ભીની આંખોમાંથી હે તહવે યાદ કરતા એ હું અમારી આંખેથી આંસુ વહી જાય, આંખેથી આંસુ વહી જાય. ગુરુજી રે ક્યારે દર્શન થશે
સૌના હૈયા વલો વાય વસમી વિદાય જે સાહીના સેવાય વસમી વિદાય જે સાહીના સેવાય ગાયો સુકાની મધદરીએ આમાં નાવડી જો દુરભાષી કોને કહીશું ક્યાં હવે દર્શન કરશું ક્યાં હવે દર્શન કરશું હાથમાં સ્વાધ્યાય માળા રહેતી એ મુદ્રા ક્યારે રખશું હજાર સિત્તોતેર કાર્તિક સુધી છઠ શુક્રવારે સુધી છઠ શુક્રવારે શિષ્યો પ્રશિષ્યો શ્રાવક શ્રાવિકાઓને સડમાં છે તરી ચાલ્યા સડમાં છે તરી ચરો આપણને આદેશ થયો જતના ચંદન ઉપવાસ થઈ
કલાપૂર્ણશ્રી મહારાજની બિલકુલ બાજુમાં જમણા હાથ ઉપર જતના જતના અમારા માતુશ્રીજીનું નામ છે, ચંદન અમારા પિતાશ્રીજીનું નામ છે, અને ક્ષમાનંદી સંસારી ગામનું નામ છે. આ રીતે આ ઉપાશ્રયનું નામ આપવામાં આવેલું છે. એટલે તમે આવો ત્યારે તમને દર્શન થશે અને અમારું ઠાકુરમાં શ્યા થશે, ગુરુદેવના આદેશ મુજબ થશે. અત્યારે વિહારની રજા હવે આચાર્યવાર સાહેબની આજ્ઞા લેશે. ફરીથી આજ્ઞા લઈ અને અમને ચંદુભાઈ કહેશે કે હવે વિહાર આપ કરી શકો છો, તો અમારો વિહાર અહીંથી અમને જે દિવસ આપે છે એ ફરી તમને બોર્ડ ઉપર લખશો ને? જી જી, હા, બોર્ડ ઉપર વિહારનો દિવસ નક્કી જાહેર કરીને લખશે. એવી જ રીતે સાહેબજીનો બી વિહાર આપણે 7 ડિસેમ્બરે જે નક્કી થયેલો છે, આપણે સૌ બી એવી શુભ ભાવના બાળીએ કે સાહેબજીનો વિહાર જે છે સંકેશ્વર તરફ, એમાં બી કોઈ અછનીય અનિચ્છીય બનાવ ન બને અને એમનું જે વિહાર છે એ એકદમ મંગલરૂપે સુખરૂપે ત્યાં એ લોકો પહોંચે એવી સર પ્રભુ પાસે પ્રાર્થના કરીએ છીએ. એવી જ રીતે ચાતુર્માસ પૂરું થતાં જ સાધુ સાધ્વીજી ભગવંતોનો વિહાર ચાલુ થઈ જશે. બધા જેટલા છે એટલા જેટલા સાધુ સાધુજી આપનારીને અનેક ફિરકાઓના સાધુ પ્રકૃતિ એમનું બી જ્યાં પણ વિહાર અને શેષકાળમાં હવન જેવું થાય તો એમને બી ક્યાંય કોઈ તકલીફ નડે નહીં, શુક્રપણમાં એમનો વિહાર પૂરો થાય એવી આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ છીએ. બોલો શ્રી વાસુપતિ સ્વામી ભગવાન. આવતીકાલે વ્યાખ્યાન ચાલુ છે.